હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ટેસ્ટી અને મસાલેદાર પાસ્તાની રેસિપી। પાસ્તા બનાવવા માટે આપણે પાણી ગરમ કરી લેશું। પાણી સારી રીતના ગરમ થઈ જાય એટલે એમાં પાસ્તા ઉમેરી દેશું। તેમાં અડધી ચમચી મીઠું નાખી દઈએ। તેને સારી રીતના બફાવા દઈશું। તો પાસ્તા હવે બફાઈ ગયા છે। તેને જારાથી બીજા વાસણમાં કાઢી લઈએ। હવે ગરમ પાસ્તા ઉપર આપણે ઠંડુ પાણી નાખીશું, જેથી પાસ્તા ઠંડા થઈ જાય। પાસ્તામાં થોડું તેલ એડ કરીએ, જેથી પાસ્તા એકબીજા સાથે ચોટે નહીં। હવે પાસ્તા આપણે વઘારી લેશું। વઘાર માટે તેલ એડ કરીએ। તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીએ, અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી છીણેલું આદું, લીલા મરચાં, ને ડુંગળી એડ કરીએ। હવે તેમાં ટમેટા એડ કરીએ। તેમાં પાસ્તાનો મસાલો એડ કરીએ। પાસ્તાનો મસાલો નાખીને પછી આપણે મિક્સ કરી લઈએ। અડધી ચમચી હળદર, 1 ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ। તેને સારી રીતના મિક્સ કરી દઈએ। હવે તેમાં પાસ્તા એડ કરીએ। તેને સારી રીતના મિક્સ કરી દઈએ। હવે પાસ્તા સારી રીતના મિક્સ થઈ ગયા છે। તેમાં થોડા લીલા ધાણા ઉમેરીએ। તો હવે તૈયાર છે મસાલેદાર અને ટેસ્ટી પાસ્તા। તો તમને આ રેસિપી ગમી હોય તો લાઈક અને શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।